चक्षुर उन्मीलित येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्ट स्थापित येन भूतले स्वयं रूप कदामय ददाति स्वपदान्तिकम्। वंदे हि श्री गुरुः श्रीयुतपद कमल श्री गुरुन वैष्णवाश्व श्री रूप सांग्रजातः सहगण रघुनाथाविंद संजीवम साद्वैत सावधूत परिजनः सहित कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादन सहण गण ललिता श्री विशाखादि पांतस्व। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेशे गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिंधु भव्य एव च पतितानां पावनेभ्यो वैष्णव्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री सावधि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे राम हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। હરે કૃષ્ણ. બહુ જ સરસ હિરલ માતાજી, બહુ સરસ. તો આજના અધ્યાયનું નામ શું છે? પરમેશ્વરનું જ્ઞાન, ભગવાનનું જ્ઞાન. આ કયા વિષ્ણુ છે? આ કયા વિષ્ણુ છે? ગઈકાલે ભૂલી ગયા, બધા ભૂલી ગયા. ઇટ્સ ઓકે, પહેલી વખત હતું ને બધા ભૂલી જશે. ઓ, બે જણાને ખબર છે. ચલો બંને જણા વારાફરતી વારા કહો કે કયા વિષ્ણુ છે. જય શ્રી માતાજી અને કિરણ માતાજી. મહાવિષ્ણુ. કર્ણોદક્ષ. ઓકે, તો કારણોદાયી વિષ્ણુ એ મહાવિષ્ણુ છે. ઓકે, અને આપણે ગઈકાલે એક્સપ્લેનેશન નતું આપ્યું કે મહાવિષ્ણુ આયા ક્યાંથી. તો આજે કહીશું, મારે મિસ થઈ ગયેલું. ઓકે, તો શું થાય છે? શું આ બધું શું છે? આ બધું શ્વાસમાંથી નીકળેલા અણુ બધા બ્રહ્માંડ છે. બધા બ્રહ્માંડ છે. એટલે રોમે રોમ માંથી નીકળેલા બ્રહ્માંડ છે. રોમકૂપમાંથી. યસ, બહુ સરસ. એટલે ભગવાનને આપણે ખબર પડી. આપણે યશોદા માતા જયારે ભગવાનનું મોં ખોલાવે છે તો એને કેટલા બધા એમને બ્રહ્માંડો દેખાય છે, રાઈટ? તો આપણે ભગવાન નામ છીએ. ઓકે, પછી આ જે બ્રહ્માંડ છે એનું શું થાય છે? એની અંદર કોણ છે? આ કોણ છે? એમનું નામ શું? ગર્ભોદક્ષાય વિષ્ણુ. એટલે છે ને ભગવાન બધામાં એન્ટર થાય છે ને ત્યારે બધી વસ્તુ એક્ટિવેટ થાય છે. જેમ કે પ્લગ ઘર નવું બનાવ્યું, પ્લગ એ બનાવી દીધા, બધું બનાવી દીધું. હવે કશુંક લઈને તમે પ્લગ ઇન કર્યું, રાઈટ? ચાર્જર લઈને ફોનનું કે વોટ એવર, તમે કંઈ પણ લઈને પ્લગ ઇન કર્યું તો ઇલેક્ટ્રિસિટી નહીં આવતી હોય તો એ ચાલુ નહીં થાય. એવી રીતે ભગવાન જો બધી જગ્યાએ નહીં જાય તો એ ચાલુ નહીં થાય. ઇવન ભગવાન ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે આપણા શરીરમાં પણ આવે છે, રાઈટ? તો ચાલુ થાય છે. ઇવન માણસના શરીરના નહીં, બધી જીવીઓના શરીરમાં જાય છે. કેમ કે એ શુરદ એ આપણા મિત્ર છે. એમનાથી વધારે ક્લોઝ મિત્ર કે કોઈ પણ આપણું કોઈ છે જ નહીં. બધા આપણને શું અગ્નિ સુધી, મોસ્ટલી તમને સ્મશાન સુધી છોડવા આવશે. જે અમુક લોકો વાઈફ હોય ઘર સુધી હોય. અહીંયા અમેરિકામાં તો સ્મશાને લઈ જાય છે. તો વોટ એવર, પણ જઈએ આપણે તો પછી ત્યાં સુધી જ આપણો એન્ડ થઈ જાય, શરીરનો જ એન્ડ થઈ જાય. એની બિયોન્ડ કોણ આવે આપણી જોડે? ભગવાન આવે છે. બીજા શરીરમાં કોણ આવે છે? ભગવાન આવે છે. અને કૃષ્ણ. ઓકે, ભગવાન મીન્સ કૃષ્ણ, આપણે જોઈ લીધું. ઓકે, સો લેટ્સ ગો. 7મા અધ્યાયમાં મેઇન સેને ટોપિકની વાત કરી છે. કિરણ પ્રભુ, કેન યુ એક્સપ્લેન ધીસ?
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. 1 થી 3 શ્લોકમાં કૃષ્ણ વિશેના જ્ઞાનનો મહિમા છે. 4 થી 12 શ્લોકમાં ભગવાન કૃષ્ણની શક્તિનું જ્ઞાન છે. 13 થી 19માં ભગવાન કૃષ્ણને શરણાગતિનું જ્ઞાન છે. અને દેવી દેવતાઓની પૂજા અવ્યક્તવાદ 20 થી 25 શ્લોકમાં છે. અને ભ્રમણાથી ભક્તિ સુધી 26 થી 30 શ્લોકમાં છે. બહુ સરસ. થેન્ક યુ સો મચ પ્રભુ. ઓકે, 7.1 કોને વાંચવો છે? કોમલ માતાજી, વી સ્ટાર્ટ વિથ યુ. ગો માતાજી. હરે કૃષ્ણ. એક જ મિનિટ. મધ્યાસક્તમાં પાર્થ યોગમ યુગજસ્મદાયશ સંશયસ સમગ્રમાં યથા જ્ઞાનસી તચ્છુક્ષુણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મને મારામાં અનુક્ષક કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ વર્ડ છે કહો, તચ્છુણુ. એટલે સાંભળ, મારી જોડેથી સાંભળ. સો કીધું ને, હવે સાંભળ કે કેવી રીતે મારી ભાવનામાં પૂર્ણ મનને, લાસ્ટ અધ્યાયમાં કીધેલું કે મનને લગાડવું હોય તો અભ્યાસ ને વૈરાગ્ય ને, રાઈટ? અભ્યાસથી વૈરાગ્યથી. પણ શું કરવાનું? ભગવાનની કથા શ્રવણ કરવાની, રાઈટ? તો તચ્છુણું એટલે શ્રવણ કરવાનું. નવદા ભક્તિમાં સૌથી ઉત્તમ કઈ છે? શ્રવણ. અને એ કોણે કરેલી હતી? શ્રવણથી કોણે ભગવાનને મેળવ્યા હતા? આપણે ઉદાહરણ પરીક્ષિત રાજા. પરફેક્ટ. તો શું થાય છે? આપણે શ્રવણ કરીએ તો શું થાય? આપણે શ્રવણ કોની જોડેથી કરવું જોઈએ? તો શ્રવણ કાં તો કૃષ્ણ આપણા મિત્ર છે, રાઈટ? તો અર્જુનજીને તો એ લાભ મળી ગયો કે એમને સીધું કાના જોડેથી મળી ગયો. તો આપણે શું કરવાનું? આપણે આ પ્રભુપાદે જે ગીતામાં એક્સપ્લેન કર્યું છે કે ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે એઝ ઇટ ઇઝ, તો એ વાંચવાની. કાં તો ભક્ત જે હોય, જે ભગવાનનો ભક્ત હોય, જે પરંપરા, ગુરુ શિષ્ય પરંપરા પર સમજાઈ દીધી, એમાંથી આવતો હોય એની જોડે સાંભળવાની. તો તમને વર્ક થશે, તમારા બોડીમાં તમને જ્ઞાન મળશે. અનલેસ તમે બીજું કંઈ પણ સાંભળ્યું હશે તો એ કંઈ કામનું નથી. એટલે મીન્સ તમે સાંભળી તો લશો પણ એનાથી પ્યોરિફિકેશન એટલું ફાસ્ટ આવશે નહીં તમારું. તો પ્રભુપાદે ભાવાર્થમાં એક પણ બીજું પણ કીધું છે કે મારી પાસે તચ્છુણું એટલે મારી પાસેથી સાંભળ. તો સાંભળવાથી શું થાય? તો એ આપણને ભગવાન શુદ્ધ કરે, જ્ઞાન આપે, અને એનાથી ભક્તિ તમારી દ્રઢ થાય. કે તમે આ નિશ્ચય કરીને તમે ક્લાસમાં આવો છો, માળા કરો, ભગવાનને ધરાવવાનું ચાલુ કર્યું, દ્રઢતા વધે. બરોબર? જે ધ્રુવ મહારાજ ને બધા કેટલા દ્રઢતાથી ભક્તિ કરતા, તો એમણે એવું સાંભળ્યું હોય ગુરુ પાસેથી, તો એનામાં આગળ વધે. પછી રજોગુણ, તમોગુણ એ બધામાંથી મુક્ત થઈ જવાય, અને ભૌતિક કામ અને લોભમાં પણ ઘટાડો આવી જાય. તરત જ તમારે એ બધું ઓછું થઈ જશે. અને ભક્તિ એટલે શુદ્ધ સત્વમાં આપણે સતોગુણમાં રહેવું જોઈએ ને, તો ભક્તિ કરી શકીએ. તો શુદ્ધ અને સતોગુણથી ઉપર છે શુદ્ધ સત્વ, એમાં સ્થિર થઈ જાય માણસ. અને એનાથી શું થાય? શુદ્ધ સત્વમાં સ્થિર થાય તો શું થાય? ભગવત તત્વ આપણે જાણી શકીએ. ભગવાનનું જે તત્વ છે એક્સક્યુઝ મી પ્રભુ, ગુણાતીત અવસ્થામાં. યસ, કેમ કે ભગવાન ગુણાતીત છે, આગળ આવશે. સો ભક્તિ યોગ છે ને, દુનિયાવી મમતાની જે કઠણ, આપણે જે બધાની અટેચમેન્ટ છે બધાની જોડે, ઇવન બોડી જોડે છે, બોડીના લગતા લોકો જોડે છે, બધા સંબંધીઓ, રાષ્ટ્ર, બધાની જોડે છે, રાઈટ? અટેચમેન્ટ. એની જે મમતા હોય છે ને, એની ગ્રંથિને ભેદી નાખે છે. અને ઇટ્સ ટુ હાર્ડ, કેમ કે માણસ એમાંથી બહાર નહીં નીકળી શકતો. અને મૃત્યુ સમયે ઈચ્છે કે ના ઈચ્છે, યમરાજજી તમને ખેંચીને લઈ જાય છે. મૃત્યુ સર્વહરસ ચાહમ, બધું તમને આઉટ તમારી આત્માને ખેંચીને બહાર કાઢે છે યમપાસથી. ઓકે? સો પણ આ ભક્તિ યોગ તમે ચાલુ કરો છો તો ઓટોમેટિક તમારામાં એ બધું ચાલુ થઈ જાય છે. એ જે ગ્રંથિ છે એમાંથી મમતાની, આસક્તિની, એ બધું આઉટ, એમાંથી એને ભેદી કાઢે છે. અને ભક્તને અસંશયમ સમગ્રમ અથવા પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમના જ્ઞાનની પૂર્ણ અવસ્થા પ્રાપ્ત કરવામાં સમર્થ બનાવે છે. તો
તો આ બધું સ્ટાર્ટ વિથ શેનાથી? શ્રવણમ, સાંભળવાથી. કોનાથી સાંભળવાનું? કાના જોડેથી. જે ભગવદ્ ગીતા આપણે વાંચીએ છીએ વાંચવાની, અને એઝ ઇટ ઇઝ વાંચશો તો તમારા ભયંકર નો ફરક આવશે. એઝ ઇટ ઇઝ એટલે તેના મૂળ રૂપે, કે એને બીજું શું કહે છે, તેના ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે. તમને ભગવાન જોડે ક્લોઝ જવું હોય તો એ લઈ આવજો. સો આ ભાગવતમમાં લખ્યું છે કે પૂર્ણ અવસ્થા પ્રાપ્ત કરવા સમર્થ થાય છે. ઓકે, યથાર્થ રૂપે. યસ, જિગ્નેશ પ્રભુએ કીધું. So let's go to another 7.2. કોણ વાંચશે? Yes, Dhruti Mataji, go ahead. हरे कृष्ण। Hare Krishna. ज्ञानं तेहं सविज्ञानामीदं वक्ष्याम्यशेषतः यज्ञ ज्ञात्वा नेह भूयो अन्यज्ञातमवशिष्यते। अनुवाद: હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહે છે નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા જ્ઞાનના બે પ્રકાર કીધા છે. કયું કયું જ્ઞાન? ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય. તો ઇન્દ્રિય ગમ્ય એટલે કયું જ્ઞાન? આપણે આપણી ઇન્દ્રિયોથી, કઈ કઈ ઇન્દ્રિયો બોલવા માંડો. યસ ધૃતિમાં. પંચેન્દ્રિય. ઓકે, તો કયા કઈ છે? આંખ, કાન, નાક, જીભ અને ચામડી. ઓકે, એનાથી જે જ્ઞાન લેવાની કોશિશ કરીએ એટલે ભક્તિ વિષયક, ભગવાન કૃષ્ણ ભક્તિનું, તો એ ઇન્દ્રિય ગમ્ય. ઓકે, અને દિવ્ય એટલે ટ્રાન્સેન્ડેન્ટલ, જે ભગવાન જોડેથી આવ્યું છે, જે ભગવદ્ ગીતામાં એક્સપ્લેન કર્યું છે, જે ભાગવતમાં એક્સપ્લેન કર્યું છે, દિવ્ય જ્ઞાન એ આપશે. અને એનાથી ઉપર કોઈ નોલેજ નથી. એટલે મટીરિયલ વર્લ્ડ, આ ભૌતિક જગતનું જે નોલેજ છે એ તો કશું નથી એની સામે. એ તો કંઈ જ કહેવાય નહીં. પણ આ જે આ બધે જ્ઞાન છે એ દિવ્ય, આ એક દિવ્ય જ્ઞાન અને ઇન્દ્રિયોથી તમે જે લો એને જ્ઞાનના બે પ્રકાર. ઓકે, અને કેમ ઘણા લોકો કૃષ્ણ ભાવનામૃત ધારણ કરી શકતા નથી, એટલે એમાં આવતા નથી. તો 7.3 ચલો, કોણ વાંચશે? હિરલ માતાજી વાંચી શકે? હિરલ માતાજી. યસ માતાજી, હિરલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મનુષ્યાણા સહેષુ કશ્ચિન્દ યતિતિ સિદ્ધયે યતતામપી સિદ્ધદાના કરીશ્ચમ્મા વેદી તત્વતઃ. અનુવાદ: હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કેટલા બધા લોકો છે જે મેરેથોનમાં દોડવા જાય છે, રાઈટ? એમાંથી કોઈ એક જ વિલો ટાપ ઉપર આવશે. તો એવી રીતે ઘણા બધા લોકો ભગવાનને જાણવાનું જુદી જુદી રીતે, જુદી જુદી પદ્ધતિ દ્વારા ટ્રાય કરે છે, પણ કોઈ એક જ સફળ થાય છે એવું ભગવાન કહે છે, હજારોમાંથી એક. જેમ કે અત્યારે આપણે આટલા જે ગણ્યા ગાંઠ્યા છે, 18 લોકો દેખાડે છે, અને મેં 2 વખત લોગિન કર્યું છે. તો 16 લોકો જે ટ્રાય કરી રહ્યા છીએ આપણે, તો એ કેટલા બધા હજારોમાંથી 100 લોકો આની અંદર જોઈન થયેલા, એમાંથી 18 લોકો છે અહીંયા. સો હજારોમાંથી કોઈ ભાગ્યે જ ભગવાનને જાણવાનો ટ્રાય કરે છે. કેમ નથી જાણી શકતા? કેમ કે એમનામ સુકૃતિ હોતી નથી. સુકૃતિ શું છે? સુકૃતિ શું છે? કોણ કહેશે? ધૃતિ માતાજી, તમારું હેન્ડ રેઝ નો રેઝ જ છે. તો યસ, જય શ્રી માતાજી. સુકૃતિ શું છે? સુકૃતિ એટલે સત્કર્મો, સારા કર્મો. ભક્તિ વિષયક, જે કૃષ્ણ ભક્તિ વિષયક જે કર્મો તમે એકાઉન્ટમાં ભેગા કર્યા હોય એને સુકૃતિ કહેવાય, પુણ્ય કર્મો. અને એનાથી તમારું બેલેન્સ વધે, રાઈટ? ઓકે, તો હવે ભગવાન જેમની જે શક્તિ છે, એના 8 તત્વો છે એની વાત કરે છે. તો કોણ વાંચે છે? યસ, કોમલ માતાજી એન્ડ ધૃતિ માતાજી. યસ, કોમલ માતાજી વાંચો.
ભૂમિરાપોર્ણલો વાયું ખમ્મનો બુદ્ધિ રેવચ અહંકાર ઇત્મિયાને ભિન્ના પ્રકૃતિષ્ઠ મધ્યા પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી ભિન્ન ભૌતિક શક્તિઓ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો અહીંયા આ જે 8 પ્રકારની છે, રાઈટ, શક્તિઓ ભગવાનની, એ ભૌતિક શક્તિ છે. એટલે તો પછી આ બધા એલિમેન્ટ છે એ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ ને અહંકાર, એ 8 ભૌતિક શક્તિઓ છે. એનાથી આપણું શરીર બનાવ્યું છે. અને એમાંથી આ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ છે, એ 5 થી એ કઈ કહેવાય? એ આપણું ફિઝિકલ બોડી કહેવાય. એનાથી આપણું આ જે દેખાય છે એ બોડી બનેલું છે. અને મન બુદ્ધિ અહંકાર એ આપણું સૂક્ષ્મ બોડી કહે છે, સૂક્ષ્મ શરીર. અને આત્મા છે એ કારણ શરીર કહે છે. સો આ 2 પ્રકૃતિ છે અને ભગવાનની શક્તિ છે. તો આપણે આગળ જોઈએ. આ જે પ્રકૃતિ છે એને શું કહેવાય, એને આગળ જોઈએ. ઓકે, ચલો, કોણ વાંચે છે? ધ્રુતિ માતાજી, ગો હેડ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અપરેયમિત સ્વમ્ના પ્રકૃતિમ વિધિ મે પરામ જીવ ભૂતામ મહાબાહો યેદમ ધારતે જગત. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ પણ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ સરસ માતાજી. તો અહીંયા છે ને આ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કે ભગવાનનો જે અપરેયમ, એટલે આ જે આનાથી બનેલું છે અપરાશક્તિ છે. ગયા શ્લોકમાં વાંચ્યું ને, એને અપરાશક્તિ કહે છે, ભૌતિક શક્તિને. અને જીવોની એનાથી ચડિયાતી કઈ શક્તિ છે? જીવાત્મા છે એ અપરાશક્તિ, એટલે આ ભૌતિક જગત છે એનાથી ચડિયાતું છે. બરોબર? પણ શું થાય છે કે એ શરીરમાં આવ્યું છે જીવ. તો શરીરમાં આવ્યું છે એટલે એ શરીર ભૌતિક શક્તિનું બનેલું છે. એટલે એનાથી ચડિયાતી હોવા છતાં એની જોડે સંઘર્ષ કરે છે. એ દુર્બળ પડી રહી છે કેમ કે એ બોડીમાં આવેલી છે. એની સ્થિતિ, વાસ્તવિક સ્થિતિ ભૂલી ગયું છે. અને એના સંસાધનો ઉપયોગ કરે છે, ઉપભોગ કરે છે. એટલે પછી બોડીના જે આ બાય પ્રોડક્ટ હોય એનું યુઝ કરે છે, એનો માણવાની કોશિશ કરે છે. જેમ કે બધા બેબીઝ હોય, બધા એના પ્રોડક્શન હોય, એનો ઉપભોગ કરે છે. તો અને ભગવાન એમ કહે છે કે બંને જણા, ભૌતિક પ્રકૃતિ એનાથી નિકૃષ્ટ છે, એટલે નિમ્ન કક્ષાની છે જીવથી. જીવ હાયર ક્વોલિટીની, હાયર શક્તિ છે, તો પણ એની જોડે સંઘર્ષ કર્યા કરે છે. સો બે શક્તિની અહીંયા વાત કરી છે, પરા અને અપરા. ઓકે, 7.6. યસ, અલકા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એતદ યોનિની ભૂતાની સર્વાણી ત્યુપધારય અહમ કૃત્સન્ય જગતઃ પ્રભવ પ્રલયસ્તતા. અનુવાદ: સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એટલે અહીંયા આ જે કાણોદક્ષાઈ વિષ્ણુની વાત કરે છે, તો એ બધું એમનામાંથી ઉદ્ભવે છે. ભૌતિક સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાંથી થયેલો છે. એટલે પરા અને અપરામાંથી થયેલો છે. એ ભૌતિક જગત છે એ અપરા છે અને એમાંથી બધી વસ્તુ ઉદ્ભવે છે, રાઈટ. અને જે જીવ છે એ પરા છે, એમાંથી એ પણ આધ્યાત્મિક છે. તો એમાંથી પણ આપણે એને પણ ભગવાન ઉત્પન્ન કરે છે. તો બધી શક્તિઓનો ઉત્પત્તિ અને વિનાશ એ બધું ભગવાન કરે છે. ઓકે, એટલે બધું ભગવાન નામાંથી ઉત્પન્ન થયેલું છે. આ નોલેજ આવી જવું જોઈએ બધામાં. ઓકે, આ કોણ વાંચે છે? ધ્રુતિ માતાજી, તમે વાંચો. ક્યાં નો રેસન છે?
મત્ત પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમિદં પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. અનુવાદ: હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ બહુ સરસ છે કે બધું ભગવાનના આધારે રહેલું છે. તો અહીંયા મત્ત પરતરમ નાન્યત, બધું એમનાથી ઉપર બીજું કોઈ નથી. આપણે ખબર પડી જાય કૃષ્ણથી ઉપર કોઈ નથી. હવે આપણે એ એક્સપ્લેન કરવાનું ગઈકાલે મારે મિસ થઈ ગયેલું. સો કઈ રીતે ભગવાન છે એનો એમનામાંથી આપણે જેમ આપણે હોઈએ છીએ તો આપણે નથી કહેતા મારો વસ્તાર છે. વસ્તાર મીન્સ વિસ્તાર. એટલે ભગવાનનામાંથી જે વિસ્તાર ફર્સ્ટ થયા એ બલરામજી થયા. બલરામજી માંથી ચાર કોડ્રોલ આયા: સંકર્ષણ, અનિરુદ્ધ, વાસુદેવ અને પ્રદ્યુમ્ન. હવે સંકર્ષણ માંથી ફરીથી ચાર આયા. એ પાછા સંકર્ષણ, અનિરુદ્ધ, વાસુદેવ અને પ્રદ્યુમ્ન. અને પછી એ સંકર્ષણ માંથી મહાવિષ્ણુ આયા. અને મહાવિષ્ણુ માંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુ એ આપણા એટલે બધા બ્રહ્માંડોમાં એન્ટર કરે છે, એટલે બધી જગ્યાએ છે, રાઈટ. બધા અવતારો પણ ત્યાંથી આવે છે. પણ કૃષ્ણ જયારે આવે છે, કૃષ્ણ ભગવાન સ્વયં પોતે આવે છે દ્વાપર યુગમાં. અને ભગવાન અહીંયા બીજું ઉદાહરણ આપે છે કે જેવી રીતે મોતીની દોરામાં મયી સર્વમિદં પ્રોક્તમ સૂત્રે મણિ ગણાઈવ. એટલે જેવી રીતે મોતીની માળા હોય છે, એની એ પરોવાયેલી હોય તો આપણને ખબર નથી પડતી કે શેના દ્વારા એ કનેક્ટ થયેલી છે, એકબીજા જોડે સંકળાયેલી છે. તો એની અંદર દોરો હોય છે, એનાથી સંકળાયેલી હોય છે, રાઈટ. તો એવી રીતે ભગવાનના આધારે બધું ટકેલું છે. આ જે વર્લ્ડ આપણને દેખાય છે તો બધું કેમ એમનું એમ તરે છે, કેમ બધું ટકી રહેલું છે, અને આપણે કેવી રીતે બધું બેલેન્સ આપણે બધું કરી રહ્યા છીએ ને બોડીમાં, તો એ બધું કેવી રીતે કરી રહ્યા છે? તો ભગવાનના આધારે. ભગવાન બધાને સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, ગ્રહો બધાને ભગવાન ટકાવી રહ્યા છે. તો લેટ્સ ગો ટુ અનધર વન. એકતા માતાજી બોલો. હરે કૃષ્ણ. રસોહમ સુકૌંતેય પ્રભાસ્મિ સૂર્યયો પ્રણવ સર્વવેદેષુ શબ્દખે પૌરુષમ નૃષુ. અનુવાદ: હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં શ્વાસ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન આ બધું કેમ કહે છે કે હું આ જગ્યાએ આ છું, આ જગ્યાએ આ છું, સૂર્ય ચંદ્રનો પ્રકાશ છું, પાણીમાં શ્વાસ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ છું, જેથી આપણે એમને જોઈ શકીએ, આપણે એમને યાદ કરી શકીએ. પ્રભુપાદ પણ કહેતા કે જયારે આપણે પાણી પીએ તો આપણે યાદ કરવા જોઈએ કાનાને. બધી જગ્યાએ આવી રીતે આપણે ભગવાનને જાણી શકીએ, કે ઓળખી શકીએ, જોઈ શકીએ આપણે. એટલા માટે એમણે બધું દેખાડ્યું. કોઈ મનુષ્યમાં એકદમ કશું ઇમ્પોસિબલ કરવાનું સામર્થ્ય હોય તો એ ભગવાન ના હોય, એની એ જે શક્તિ છે એ ભગવાન દ્વારા આવેલી છે. એવી રીતે બધી વસ્તુમાં આપણે ભગવાન જોઈ શકીએ એમ. તો અહીંયા દીદી દેખાડ્યું છે કે પાણીમાં ભગવાન શ્વાસ છે, સૂર્યચંદ્રનો પ્રકાશ છે, જે ભગવાનની બ્રહ્મજ્યોતિમાંથી જે પ્રકાશ આવે છે, જે પગના અંગૂઠાના નખનો એક પ્રકાશથી આખું બ્રહ્માંડ પ્રકાશે છે સૂર્યના કારણે. સૂર્યમાં તેજ એ છે. ભગવાનની આંખ પણ ચંદ્ર અને સૂર્ય છે, ભાગવતમાં આવે છે. વૈદિક મંત્રોમાં ઓમકાર છે, પછી ઈથરમાં અવાજ છે, પછી મનુષ્યમાં ક્ષમતા છે, પૃથ્વીમાં જે સુગંધ આવે છે એ પણ ભગવાન છે, અગ્નિમાં ગરમી પ્રકાશ એ જ છે, બધા જીવોનું જીવન પણ એ છે, તપસ્વીઓમાં તપશ્ચર્યા એ છે, બુદ્ધિશાળીમાં બુદ્ધિ એ છે, બધામાં બધું જે અસ્તિત્વ ધરાવે છે એમાં મૂળ બીજ એ છે, અને બધા શક્તિશાળી પુરુષોનું પરાક્રમ એ છે, અને કોઈનામાં તાકાત હોય એ પણ એ છે, ઈચ્છાથી રહી, અને જાતીય જીવન પણ એ છે. ધર્મ સિદ્ધાંતોની વિરુદ્ધ નથી જે જાતીય જીવન,
એટલે શાસ્ત્ર પ્રમાણે જે જાતીય જીવન જીવે છે એ ભગવાન છે. તો ઘણા લોકો ભગવાનને જાણી શકતા નથી, તો એનું અહીંયા કહે છે કેમ નથી જાણી શકતા, જાણવું હોય તો શું કરવું જોઈએ. યસ, 7.12 કોઈ કોણ અનુવાદ વાંચે? આ બંનેનો અનુવાદ વાંચી લો જોડે. કાનન માતાજી હાથ. ઓકે, કાનન માતા. હરે કૃષ્ણ માતાજી. તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રકટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારા આધીન છે. અધ્યાય 7 શ્લોક 13. 3 ગુણો સત્વ, રજ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. હરે કૃષ્ણ. તો ભગવાન કહે છે કે હરે કૃષ્ણ, તો ઘણા લોકો ભગવાનને જાણતા નથી. તો કઈ રીતે, કેમ નથી જાણતા? કેમ કે એ બધા ભગવાન 3 ગુણોને આધીન છે. અહીંયા દેખાડ્યું છે ને પિક્ચરમાં કે સત્વ, રજ અને તમો ભગવાનની માયા શક્તિના આ 3 ગુણો છે, બરોબર? એના ગુણો મીન્સ રોગ, એના દ્વારા ભગવાને આપણે બાંધેલા છે માયાદેવીએ, તો એના આધીન હોય છે. પણ ભગવાન કેવા છે? ભગવાન તો સ્વતંત્ર છે. ભગવાનની માયા શક્તિ છે, એમણે બનાવેલી છે, પણ ભગવાન એને આધીન નથી. આ 3 ગુણો અને માયાદેવી ભગવાનને આધીન છે, એ ભગવાનની ઉપર ડિપેન્ડન્ટ છે. ઓકે, તો આ જે 3 ગુણો દ્વારા જે મોહ પામેલા હોય છે એ ભગવાન જે ગુણોથી ઉપર છે, પ્રભુજીએ કિરણ પ્રભુએ કીધું ને ગુણાતીત, એ ગુણાતીત એવા ભગવાનને અને અવિનાશી એમને કોઈ જાણતું નથી. તો માયાની પકડમાંથી બહાર નીકળવા આપણે શું કરવું જોઈએ? આપણે તો ગુણોમાં બંધાયેલા છે, ભગવાને કીધું એટલે ભગવાનને જાણી શકતા નથી. તો એમાંથી બહાર નીકળવા શું કરવું જોઈએ? બહુ મસ્ત શ્લોક છે, ધ્રુતિ માતાજી વાંચો. ધ્રુતિ માતાજી, if it possible. દેવી યેષા ગુણમયી મમ માયા દુરતયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતાં તરન્તિ તે. અનુવાદ: ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જોયું આપણે આ જે ભવસાગર છે, એટલે આ જે માણસ ડૂબી રહ્યો છે, એવી રીતે આપણો જીવ છે આ શરીરોમાં ફરી રહ્યો છે, બધા શરીરોમાં. તો જે 84 લાખ યોનીમાં એમાં ફરી રહ્યો છે, તો પછી એ ભવસાગર રૂપી દરિયામાંથી આઉટ થવું હોય તો શું કરવાનું? દેવી યેષા ગુણમયી મમ માયા દુરત્યયા. દેવી યેષા ગુણમયી એટલે ભગવાનની માયા 3 ગુણોની બનેલી છે, જે આપણે હમણાં જોયું ને આપણે આગળ. ભગવાનની માયા 3 ગુણોની બનેલી છે, રાઈટ? સત્વ, રજસ અને તમસ, એમાં જીવ ફસાઈ જાય છે. ઓકે, મમ માયા દુરત્યા, એને પાર કરવી મુશ્કેલ છે. ગમે તેલો તરવૈયો હોય તો પાર ના કરી શકે દરિયામાં, ઇટ્સ ઇમ્પોસિબલ. પણ કેવી રીતે પાર કરી શકે? તો મામેવ યે પ્રપદ્યન્તે, મારી શરણાગત જે આવે છે, માયામેતાં તરન્તિ, તેને પાર કરી જાય છે. તો આ માણસે શું કર્યું? હાથ ઊંચો કર્યો. દ્રૌપદીજીએ નતું કીધું, હે ગોવિંદ, છેલ્લે બંને હાથ ઊંચા કરી દીધેલા. કોઈની ઉપર કેટલા બધા શક્તિશાળી લોકો બેઠેલા, પણ કશું ના થયું. ફાઇનલી સમજી જવું જોઈએ કે ભગવાનની જોડે શરણાગત થવાથી જ હું આ માયામાંથી બચી શકીશ, આ બોડીમાંથી આઉટ થઈ શકીશ. તો એ હાથ, આ માણસ જીવ હાથ ઊંચો કરે છે, તો ભગવાન સીધા ગરુડ ઉપર બેસીને આવી અને એ પણ સામે હાથ લંબાવે છે. આપણે ટ્રાય કરીએ તો ભગવાન એ મદદ કરે. અને એને બહાર ખેંચે છે. કેમ ભગવાન જ કરી શકે? કેમ બીજા કોઈ વર્લ્ડમાં ના કરી શકે આ વસ્તુ? બીકોઝ મમ માયા ભગવાનની માયા છે, બીજા કોઈની માયા નથી. જે પણ આપણે દેવી દેવતા કે કોઈને પણ ના જાણતા હોય, સો કોલ આપણે ભગવાન કહેતા હોય બધાને, કોઈની માયા નથી, ભગવાનની શક્તિ માયા છે, મમ માયા. ઓકે, લેટ્સ ગો 7.15. Yes, Komal Mataji, go ahead. નમા દુષ્કૃંતો મૂઢા પ્રપ્યંતે નરાધમા
મામયા પ્રજ્ઞાના આસુરો ભાવામાં શ્રિતા. જે મનુષ્યો તદ્દત મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, તેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ આસુરીથી નાસિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દૃષ્ટોનું મારું શરણ ગ્રહણ કરતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે લોકો અહીંયા દુષ્કૃતિ ન એટલે દુષ્ટો, આ શબ્દ યાદ રાખવાનો. બે પ્રકારના લોકો હોય છે, દુષ્કૃતિન અને સુકૃતિન. સુકૃતિન એટલે એ જે પેલા માતાજીએ કીધું પુણ્યશાળી લોકો, સુકૃતિ ભેગી કર્યું હોય એવા લોકો. તો દુષ્કૃતિ લોકો એટલે દુષ્ટ લોકો 4 પ્રકારના હોય છે. એ લોકો ભગવાનનું ગ્રહણ કરતા નથી. અહીંયા કહી દીધું કે મારું શરણ ગ્રહણ કરશો તો જ મારી જોડે આ માયામાંથી આઉટ થઈ શકશો. બરોબર. સૌથી ઇઝીયર વે આપણે ગઈકાલે જોયેલો કે આપણે હરે કૃષ્ણ મહામંત્રને પકડી લઈએ તો સીધો ગુલોક સુધી જાય છે. તો એવી રીતે એ પકડીને આગળ વધવું જોઈએ. પણ અહીંયા દુષ્કૃતિ જે લોકો હોય છે, દુષ્કૃતિ એ ભગવાનની શરણમાં જતા નથી. દુષ્ટ માણસો નહીં જતા. કોણ કોણ? મૂઢા. મૂઢ એટલે આ અહીંયા લખ્યું છે એટલે બોલું છું, ગધેડા જેવા. પછી નરાધમ, પછી માયા પહત જ્ઞાન અને આસુરી લોકો. તો આપણે જાણીએ કે આવા લોકો, આ જે દુષ્ટો છે, જો સીધું દુષ્ટો જ લખી કાઢ્યું છે, દુષ્ટો ગ્રહણ કરતા નથી. આપણે જો હવે દુષ્કૃતિ નહીં કહેશે અને સુકૃતિ નહીં કહેશે. 4 પ્રકારના દુષ્કૃતિનો છે. ઓકે, આપણે કઈ કેટેગરીમાં છીએ આપણે જોઈ લેવાનું. ઓકે, લેટ્સ ગો. તો દુષ્કૃતિના ઉદાહરણ આ છે કે આ ગધેડો છે એને મૂઢની સાથે કમ્પેર કરી છે. કેમ કે ગધેડો કેટલી બધી મહેનત કરે છે. થોડું ઘાસ ખાવા માટે મહેનત કરતો, આખો દિવસ મહેનત કરતો હોય છે. એવી રીતે આપણે લોકો આખો દિવસ કંઈનું કંઈ કામ કરતા હોય કે જોબ પર જતા હોય, તો જે આપણા ફરજ છે એટલું કરી લેવું જોઈએ. વધારે એફર્ટ ના કરવી જોઈએ. એ ટાઈમ આપણે ભક્તિમાં લગાડવો જોઈએ. અને આ જે છે નરાધમ એટલે નરોમાં અધમ, તો એ કેવા હોય છે? એ કૃષ્ણને સ્વીકારતા જ નથી, એ માનતા જ નથી, એમાં વિશ્વાસ જ નથી કરતા હોતા. તો આ જે લોકો હોય છે એ જેમ કે બાળક હોય, એ બાળકને જ્યારે માના ગર્ભમાં હોય છે ત્યારે એ બહુ દુઃખોથી પીડાતું હોય છે. તો યારે એ કહે છે કે હું તમને ભજીશ. ભગવાનને એમ કે છે મને આમાંથી બચાવો, હું તમારી બહુ ભક્તિ કરીશ. પણ જેવો એ આવે છે આ દુનિયામાં, બધું ભૂલી જાય છે. અને ભૂલી જાય છે તો આવા લોકોને કે જે ભૂલી ગયા છે ભગવાનને, એને નરાધમ કહે છે. અહીંયા નરાધમની વ્યાખ્યા છે. આ લોકો જગાઈ ને મદાઈ હોય છે, એ નરાધમ એટલે એમની કમ્પેર નરાધમ જેવા હોય છે, એમનું જીવન એવું હોય છે. અને જ્યારે નિત્યાનંદ પ્રભુ અને ચૈતન્ય મહાપ્રભુનું આશીર્વાદ પ્રાપ્ત થાય છે, આ લોકોએ બધા બહુ જ પાપો કર્યા હોય છે અને એ લોકો ભગવાન વિશે જે જાણતા નથી, જે ભૂલી જાય છે, એ લોકોને નરાધમ કહે છે. અને આ લોકોની ચૈતન્ય મહાપ્રભુ નિત્યાનંદ પ્રભુની કૃપાથી એમને ભગવત નામ મળે છે અને ભક્ત બની જાય છે. સો અને ત્રીજા માયા પહત જ્ઞાન એટલે જેનું જ્ઞાન માયા દ્વારા હરાઈ ગયું છે. આ લોકો બહુ એજ્યુકેટેડ લોકો હોય છે, સાયન્ટિસ્ટ હોય, પીએચડી કરેલી હોય, બધા જુદા જુદા ફિલોસોફર હોય, બધું સારું મટીરિયલ નોલેજ બહુ મળી લીધું હોય છે. એટલે એમને એક ઈગો આવી જાય છે કે હું જ્ઞાની છું. પણ એ લોકો ભગવાનમાં શ્રદ્ધા ધરાવતા નથી હોતા. એક પેલો એને બધું નોલેજ આવી ગયું, બધે એક્સપ્લોર કરવા જશે, પણ એને ભૌતિક જ્ઞાન તો મળી ગયું, પણ એનું વેલ્યુ 0 છે. આનું પણ એક મેથ છે, આધ્યાત્મિક મેથ ઇઝ ડિફરન્ટ. તો જે ભૌતિક જ્ઞાન ધરાવતા હોય છે પણ ભગવાનનું જ્ઞાન બિલકુલ ધરાવતા નથી હોતા, તો એનું જ્ઞાન હરાઈ ગયું હોય છે. તો માયા અપહત જ્ઞાનમ. તો આવા લોકો નથી ભગવાનનો શરણ ગ્રહણ કરતા. અને પછી બીજા છે આસુરી લોકો, આસુરી લોકો. આ લોકો શું હોય છે? એમનામાં આ લોકો નાસ્તિક હોય છે. અને કેવા હોય છે કે ભગવાનનું શ્રી કૃષ્ણ સ્વીકારવા જ રેડી નથી હોતા, કે ભગવાન છે એવું સ્વીકારવા બિલકુલ રેડી નથી હોતા. અને એમનામાં શ્રદ્ધા પણ નાશ પામી હોય છે. અને બીજાના જે શ્રદ્ધા હોય એને પણ નાશ પમાડવાનો પ્રયત્ન કરતા હોય છે કે એ પણ આગળ ના વધે.
ભગવાનની ભક્તિમાં. તો આવા લોકોને આસુરી કહ્યા છે. તો આ 4 પ્રકારના લોકો ભગવાનની ભક્તિ કરતા હોતા નથી. આ ગોખી કાઢજો, બહુ સારું છે. મૂઢા, નરાધમ, માયાપહત જ્ઞાના અને આસુરી. ઓકે, લેટ્સ ગો ટુ કયા લોકો ભગવાનની શરણે જાય છે. પહેલા નતા જતા એની વાત આવી, હવે કયા જાય છે. 7.16 ધ્રુતિ માતાજી વાંચો ને. અલકા માતાજી, પણ ધ્રુતિ માતાજી હો તો વાંચી કાઢો. ચતુર્વિદ્યા ભજન્તે માં જના સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરત સર્વ. હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો 4 પ્રકારના લોકો છે જે ભગવાનની શરણમાં જવાનો ટ્રાય કરે છે. તો કયા કયા લોકો છે? ચતુર્વિધા ભજન્તે મામ, મને 4 પ્રકારના લોકો ભજે છે. સુકૃતિનો અર્જુન, એ સુકૃતિ હોય છે. કયા? આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આ 4 પ્રકારના લોકો ભગવાનની શરણમાં જાય છે. આર્તો એટલે દુઃખી માણસ. પછી જિજ્ઞાસુ એટલે જેને કંઈ જાણવું છે કે હું કોણ છું, ભગવાન કોણ છે, આ બધું કઈ રીતે આવ્યું, બધું જાણવું છે. બ્રહ્મ જિજ્ઞાસા અથવા તો સો. અને અર્થાર્થી, અર્થાર્થી એટલે જેને ધનની આશા હોય, જેમ પ્રાપ્ત કરવું હોય તો એ વેલ્થ, એને અર્થાર્થી કહેવાય. અને જ્ઞાની એટલે જેને જ્ઞાન મેળવવું છે કે ભગવાન કોણ છે, મારો એમની જોડે શું સંબંધ છે, એ બધું નોલેજ લેવું હોય એને આ 4 પ્રકારના લોકોને સુકૃતિ કહેવાય. તો આ જે સુકૃતિ લોકો હોય છે એનું ઉદાહરણ છે. લેટ્સ ગો. તો અહીંયા ગજેન્દ્ર મોક્ષ ની કથા બધાને ખબર છે, આપણે પહેલા કરી ગયા. દ્રૌપદી છે, અહીંયા સુખદેવ ગોસ્વામી છે માતાના ગર્ભમાં. પછી અહીંયા પરીક્ષિત રાજા છે, આ ધ્રુવ મહારાજ છે, અહીંયા સુગ્રીવજી છે અને નૈમિષારણ્યના ઋષિઓ છે. તો કોઈ કહેશે કે આ બંને કઈ કેટેગરીમાં આવે છે? જો આર્ત એટલે દુઃખી, અર્થાર્થી એટલે જે ધનની આશા કેવી કઈ હોય એ કહેવાય. જ્ઞાની એટલે એને જ્ઞાન લેવું છે. અને આર્તો અર્થાર્થી જિજ્ઞાસુ, જિજ્ઞાસુ એટલે એને પોતે કોણ છે એ બધું જાણવું છે. તો હવે કહો મને. યસ, જય શ્રી માતાજી. સુકૃતિમાં આવે. સુકૃતિમાં તો 4 આવે, પણ આ ઉદાહરણ છે. જેમ કે ગજેન્દ્ર છે અને દ્રૌપદી છે, એ દુઃખી હતા અને ભગવાનની શરણમાં ગયા. હા. પછી આ સુખદેવ ગોસ્વામી છે ને પરીક્ષિત મહારાજ છે, એ જ્ઞાનીમાં આવે. મને મેક શ્યોર કરવા દો. ધ્રુવ મહારાજ, ઓકે, ધ્રુવ મહારાજ છે અર્થાર્થીમાં આવે કેમ કે એમને ધન જોતું હતું. સુગ્રીવજી પણ અર્થાર્થીમાં આવે કેમ કે એમને પેલું રાજ્ય જોતું. ઓકે. પછી નૈમિષારણ્યના ઋષિઓ શેમાં આવે? જિજ્ઞાસુમાં આવે. જિજ્ઞાસુ. અને પરીક્ષિત મહારાજ પણ જિજ્ઞાસુમાં આવે છે. અને સુખદેવ ગોસ્વામી છે જ્ઞાનીમાં આવે છે. તો કેમ કે એમને છે ને એ માતાના ગર્ભમાં થી બહાર નીકળતા જ નતા. પછી એમણે કીધું વ્યાસદેવે કે પ્લીઝ તું બહાર નીકળતા. એમણે સુખદેવજીએ કીધું કે ના, મને એક અશ્યોરન્સ આપો, એટલે કે મને એક વચન આપો કે મને માયા ટચ ના કરી શકે. તો વ્યાસદેવે કીધું એ તો કાનો કરી શકે, કેમ કે કાનાની માયા છે ને. તો પછી કાનો આવીને કહે છે કે યા તને માયા ટચ નહીં કરી શકે, માયાનો સ્પર્શ નહીં થાય. પછી એ બહાર નીકળે છે. આઈ થિંક 13 કે 14 વર્ષ સુધી માતાના ગર્ભમાં રહ્યા હોય છે. 17 વર્ષ રહ્યા હતા. 17 વર્ષ. ઓકે, હું નંબર માટે બહુ ખરાબ છું, મને યાદ નથી આવતું. એનીવે, તો અને હવે લેટ્સ ગો ટુ આ બધા ઉદાહરણો યાદ રાખજો. 4 પ્રકારના લોકો છે: અર્થો, અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની. ઓકે, ગોખી કાઢજો. આ લોકો જ જાય છે ભગવાનની શરણમાં. તો અહીંયા ધ્રુવ મહારાજની સ્ટોરી છે, આપણે આજે સ્કીપ કરીએ છીએ કેમ કે ટાઈમ ટુ ટાઈમ જવાની છે.
બધાને ખબર છે આ સ્ટોરી. ભગવાન આવે છે ધ્રુવ મહારાજને, તો ધ્રુવ મહારાજ બહુ તપસ્યા કરે છે, છેલ્લે શ્વાસ લેવાનું પણ છોડી દે છે. પછી બધું બ્રહ્માંડમાં એ થઈ જાય છે કે બધાનું શ્વાસ લેવાનું એ થઈ જાય છે. પછી ભગવાનને બધા રિક્વેસ્ટ કરે દેવી દેવતાઓ, અને ભગવાન આવે છે ધ્રુવ મહારાજ જોડે. જયારે આવે છે તો ધ્રુવ મહારાજ કહે છે કે મારે આ બધી મિલકત જોતી નથી, કશું નથી જોતા, એ બધા કાચના ટુકડા સમાન છે. તો ભગવાનને પહેલા તો બોલી નથી શકતા. ભગવાન આવે છે ને તો જોઈ અને ધ્રુવ મહારાજ બોલી નથી શકતા. તો ભગવાન એમનો શંખ હોય છે ને, એની અંદર કમળપત્ર અડારેલું દેખાય છે. ભગવાન એમનો શંખ અડારે છે એમના મસ્તિષ્ક ઉપર, એટલે એમના મોંમાંથી વાચા નીકળવા મળે છે, જ્ઞાન નીકળવા માંડે છે. એમને જે પ્રાર્થનાઓ કરવી હોય છે એ બધી નીકળવા માંડે છે 5 વર્ષના બાળકના મુખમાંથી. સો આવી રીતે એમને ભગવાનના દર્શન થાય છે. લેટ્સ ગો ટુ 17. કોણ વાંચશે? શોભા માતાજી, તમારે ટ્રાય કરવો છે? નથી કરવું? કઈ વાંધો નહીં. વીણા માતાજી, ગો. મ્યુટ ઉપર છો માતાજી. વીણા માતાજી મ્યુટ ઉપર છે, ગો. તેષાં જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર્વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનીનો તોહમ અત્યર્થમઃ સ ચ મમ પ્રિય. આમાંથી અમારે આવતું નથી. ઓકે, તો ધ્રુતિ માતાજી વાંચો ને આ અનુવાદ. આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો 4 પ્રકારના જે લોકો છે એમાંથી કોણ સર્વશ્રેષ્ઠ છે? જ્ઞાની. કેમ? પૂર્ણ જ્ઞાની છે, કેમ કે ભગવાનમાં ઓલવેઝ તલ્લીન રહે છે. બીજા જે 3 પ્રકારના લોકો છે, આર્તો અર્થાથી જિજ્ઞાસુ, એ લોકો ભગવાનને કદાચ એમની વસ્તુ મળી જાય તો ભૂલી જાય, પણ જ્ઞાની ભૂલતો નથી. જ્ઞાની ભગવાનને ઓલવેઝ યાદ રાખે છે, અને એ ભગવાનને પ્રિય છે અને ભગવાન એને પ્રિય છે. તો લેટ્સ ગો ટુ 19. કોણ વાંચી છે? જયશ્રી માતાજી વાંચો. બહુનામ જન્મ નામંતે દાનવાન્મા પ્રપદ્યતે વાસુદેવઃ સર્વમિતિ સહ મહાત્મા સુદુર્લભઃ. અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન પ્રાપ્ત થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે. આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ શ્લોક બહુ સરસ શ્લોક છે, શીખી કાઢવો જોઈએ. બહુનામ જન્મનામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ મહાત્મા સુદુર્લભમ. કે બહુ જ જન્મો લીધા પછી જેને ખરેખર જ્ઞાન થાય છે કે કૃષ્ણ જ ભગવાન છે, એ એમના શરણે જાય છે. અને આવું મહાત્મા બહુ દુર્લભ હોય છે. કોઈ એક જ ના કીધું, પહેલા જ કહી દીધું, કોઈ એક જ ભગવાન શરણે જાય છે હજારોમાંથી. તો બધા બહુ જન્મો લઈ લીધા હોય, બધું પતી ગયું હોય. ગઈકાલે આપણે કીધેલા ને, ગઈકાલે પરમ દિવસે કીધેલું, બધા યોગો છે એમાં સૌથી ઉપર ભક્તિ યોગ છે. ભક્તિ યોગમાં જે આવે છે એને બધું પતાઈ દીધું હોય છે, બધા યજ્ઞો બધું જ પતાઈ દીધું હોય છે, પછી જે એ આવે છે. લેટ્સ ગો ટુ અને ભગવાન કહે છે આવું મહાત્મા બહુ દુર્લભ હોય છે. એટલે તમે બધા બહુ દુર્લભ છો, ભગવાનના શરણે આવવાનું શરૂઆત કરી છે. સો કોંગ્રેચ્યુલેશન. લેટ્સ ગો ટુ 24. કોને વાંચવું છે? કોમલ માતાજી, ગો. અવ્યક્તમ વ્યક્તિમાપન્નમ મન્મંતે માધુ બુદ્ધધયમ પરમ ભાવનામ જાણ્યો તો મુક્તતમ. મને પૂર્ણ રીતે જાણનાર બુદ્ધિ મનુષ્ય માને છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો, હવે મેં આ વ્યક્તિ તત્વને ધારણ કર્યું અને તેમના અલ્પજ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિ જાણતા નથી. હરે કૃષ્ણ. તો જે ભગવાનને જાણતા નથી
એવા લોકો એવું માને છે પરમ ભાવમ અજાનંતો, એ લોકો એવું માને છે ભગવાનને જે પરમ ભાવને જાણતા નથી એ લોકો ભગવાનને ઇગ્નોર કરે છે. ભગવાનને રેગ્યુલર માણસ કે જે બહુ ઐતિહાસિક કોઈ મહાત્મા થઈ ગયા હોય એવી રીતનું આમ માને કે આવે ને બધા રેગ્યુલર જે માણસ હોય એવી ટાઈપનું માને કે સામાન્ય માણસ સમજી બેસે છે. તો એ ભગવાનને પરમ ભાવને જાણતા નથી. અને તો ભગવાનની જે પ્રકૃતિ છે અવિનાશી પ્રકૃતિ જે ગુણાતીત કીધી ને બધી, તો એ લોકો એમના એ જે એમનો જે ભાવ છે એને જાણી શકતા નથી. તો કેમ કે આપણે યુઝ્યુઅલી દાખલો આપ્યો છે કે યુઝ્યુઅલી જીવનમાં કોઈ મોટું માણસ મળે તો આપણે એને બહુ માન આપતા હોઈએ છીએ ને તો એવું વિચારે કે એને ખોટું લાગશે કે વોટ એવર. પણ જયારે ભગવાનની વાત આવે છે તો જે ભગવાન આખી સૃષ્ટિના માલિક છે, જે ના કીધું આટલા બધા બ્રહ્માંડો નીકળે છે, એ બધાના માલિક છે, તો પણ આપણે એમને ઇગ્નોર કરતા હોઈએ છીએ કેમ કે આપણે બધાને સરખા માની લઈએ છીએ. તો ભગવાન કહે છે આવા લોકો મને જાણતા નથી, એમની પ્રકૃતિને જાણી શકતા નથી. ચલો, નાહમ સર્વસ્વ, નાહમ પ્રકાશ સર્વસ્વ. કોણ વાંચે છે? ઓકે, ધ્રુતિ માતાજી, ગો હેડ. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢોયમ નાભિજાનાતિ લોકો મામજમવ્યયમ. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શ્રી ભગવાને કીધું કે આ લોકો મને જાણતા નથી, બુદ્ધિહીન મનુષ્ય કહી દીધું આગળના શ્લોકમાં. અને એ લોકો નિરાકાર રીતે કે કોઈ બીજી રીતે એમને રેગ્યુલર માણસ સમજીને એ કરે છે. તો હવે અહીંયા શું કે છે ભગવાન કે મૂર્ખ લોકો અને ઓછી બુદ્ધિ વાળા, અલ્પ બુદ્ધિ વાળા લોકો, એમની સામે ભગવાન પ્રગટ જ નથી થતા. તો શું કરે છે ભગવાન? જેમ કે દુર્યોધન, ધૃતરાષ્ટ્ર એ બધાની સામે હતા, પણ એ પોતાની જે અંતરંગ શક્તિ છે યોગમાં એનાથી ઓલવેઝ કવરમાં રહે છે, આવૃત રહે છે. એટલે આ લોકો એમને જાણી નથી શકતા. શું નથી જાણી શકતા? કે ભગવાન અજન્મા છે, આપણી જેમ જન્મ લેતા નથી, તો પછી સામાન્ય માણસ કઈ રીતે થયા? જન્મ કર્મ છે મેં દિવ્યમાં આગળ આવશે. અને અવિનાશી છે, એમનો આપણી જેમ નાશ નથી થતો. આપણે આ શરીરનો નાશ થાય છે, તો ભગવાનનું શરીર તો ભગવાન અને ભગવાનનું શરીર જુદું નથી. આવા જે અલ્પ બુદ્ધિ માણસો હોય છે એમની સામે ભગવાન એમની અંતરંગા શક્તિના કવરિંગથી આવૃત રહે છે. ઓકે, લેટ્સ ગો ટુ 26. યસ માતાજી, હિરલ માતાજી, ગો હેડ. હું વાંચું માતાજી? શોભના માતાજી. હા, વાંચું. યસ, સમિતાની વર્તમાનાની ચાર્જન આની ભૂતાની માતુ વેદન. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રી વેદાહમ સમતિતાની, જે વેદ છે એ ભગવાન છે. વેદોને જાણવું, વેદાહમ એટલે વેદોને જાણે છે. હું વેદોને, એટલે વેદો એમનામાંથી ઉદ્ભવેલા છે ને ભગવાનમાંથી. તો એમના શ્વાસોચ્છ્વાસમાંથી નીકળેલા છે. પહેલા કીધેલું કે ભગવાન એમની ઇન્દ્રિયોથી કોઈ પણ ઇન્દ્રિયથી કોઈ પણ કાર્ય કરી શકે છે. આંખોથી કહી શકે, કાનથી પણ બીજી કઈ વસ્તુ પણ કરી શકે. એ રીતે શ્વાસ લે છે, શ્વાસ નીકાળે ત્યારે એમણે વેદો પ્રગટ કર્યા. તો ભગવાન બધું જ જાણે છે. તો આપણા હૃદયમાં બેઠેલા છે શિરોદક્ષાઈ વિષ્ણુ પરમાત્મા રૂપે. તો એ આપણો ભૂતકાળ, ભવિષ્યમાં શું કરવાના છે, અત્યારે વર્તમાનમાં શું કરી રહ્યા છે, બધું જ જાણે છે. અને એ બધા જીવોને જાણે છે. આપણાની કીડીના બધા કોઈ પણ શરીરમાં રહેલા જીવોને જાણે છે. ઇવન ટ્રીમાં રહેલા બધા જીવોને.
પણ ભગવાનને કોઈ જાણી શકતું નથી. 7.28. ઓકે, વીના માતાજી તમે ટ્રાય કરો છો? વીના માતાજી. ઓકે. येषां त्वन्तगतं पापं जनानां पुण्यकर्मणां ते द्वन्द्व मोह निर्मुक्ता भजन्ते मां दृઢવ્રતા. જે મનુષ્યોએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આમાં કીધું ને કે આપણે કોણ આવે છે જે સુકૃતિ હોય, જેના પુણ્ય કર્મ બધા જયારે પુણ્ય કર્મો ભેગા કરી દીધા હોય, જેને યજ્ઞ તપ દાન બધું કરી દીધું હોય, બધું પતાવી દીધું હોય, એ ભક્તિમાં આવે. બરોબર. અને જે પાપ કર્મોથી નષ્ટ, જેના પાપ કર્મો નષ્ટ થઈ ગયા હોય અને આ બધા મોહના દ્વંદ્વો છે, સુખ દુઃખ ગરમી ઠંડી બધાથી આઉટ થઈ ગયા હોય, એ મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરિવાઈ જાય છે. એવા જ લોકો ભગવાનની સેવામાં દ્રઢવ્રતા ભજનતે મામ દ્રઢવ્રતા, દ્રઢવત થઈ અને ભગવાનનું ભજન કરી શકે છે. So let's go to 29. હિરલ માતાજી, go ahead. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જરામરણ મોક્ષાય મામાશ્રિત્ય ચ યંત્યે તે બ્રહ્મ તદ્વિદુ કૃત્ય મધ્યાત્મ કર્મ ચાખિલમ. અનુવાદ. જે બુદ્ધિશાળી મનુષ્ય જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જેને જન્મ, જે બુદ્ધિશાળી કોને કીધા છે? કે રેગ્યુલર બુદ્ધિ વાળા એને બુદ્ધિશાળી? નો. ભગવાન શું કહે છે? જે લોકો જન્મ અને મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, જે લોકો ટ્રાય કરે છે કે મારે જન્મ અને મરણના ચક્રમાંથી, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી, એટલે આ શરીરના ચક્રમાંથી આઉટ થવું છે અને એની માટે પ્રયત્ન કરતા રહે છે, એ લોકોને બુદ્ધિશાળી કીધા છે. અને એ લોકો શું કરતા હોય છે? ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે, ભગવાનનો આશ્રય ગ્રહણ કરે છે. તો સૌથી ઇઝીએસ્ટ, કલિયુગનો સૌથી મોટું કયો રસ્તો છે? કોઈ કહેશે? જપ, મંત્ર જપ, નામ જપ. નામ જપ. કયો નામ જપ? હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે હરે, કૃષ્ણ હરે રામ હરે રામ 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 હરે હરે. રામ હરે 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 રામ વન રામ મોર ટાઈમ, બધા ભેગા થઈ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે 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 રામ હરે હરે રામ રામ હરે રામ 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 હરે રામ હરે. હરે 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 કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે. કૃષ્ણ હરે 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 રામ રામ રામ. હરે. અને એ લોકો જાણતા હોય છે, એમના દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણતા હોય છે. ભગવાનના કર્મો છે એ દિવ્ય હોય ને, એને જાણતા હોય છે કે ભગવાન શું કરે છે, કેવી રીતે. આ લોકો ભાગવત સ્ટડી ને બધું કરતા હોય એટલે બધું જાણી જાય છે. So let's go to 30. કોણ વાંચશે? છેલ્લો શ્લોક છે. વોલેન્ટરી ચાલુ પડી જાવ જેને વાંચવું હોય. સાધિ ભૂતાધિ દેવમ મામ સાધિ યજ્ઞમ ચ યે વિદુ પ્રણય કાલે પી ચ મામ તે વિદુર્યુક્ત ચેતસઃ. જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતના દેવોનો તથા યજ્ઞનો સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો છે ને આપણે આ શ્રવણમાં લાગી જઈએ ને એટલે પછી કેવી રીતે ભક્તિમાં લગાય એ ઓટોમેટિક કામ કરવા માંડે. તો હરે કૃષ્ણ મહામંત્ર બોલતા બોલતા સાંભળવાનું, ભગવતનું આ ભગવદ ગીતાનું જ્ઞાન સાંભળવાનું, ભાગવત હોય પણ કેવા લોકો જોડેથી સાંભળવાનું? ગુરુ શિષ્ય પરંપરાથી. તો એવા લોકો શું કરે? પ્રયાણ કાલે. પ્રયાણ કાલે એટલે ક્યાંથી પ્રયાણ કરવાનું? શરીરમાંથી આઉટ થતી વખતે, રાઈટ? શરીર છોડતી વખતે, મૃત્યુ વખતે. તો એવા લોકો એમની ભગવાનની દિવ્ય ચેતનામાં, પૂર્ણ ચેતનામાં મને જગતનો દેવોનો અને યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે. ભગવાન જ બધાના નિયામક છે, રાઈટ? સર્વ કારણ કારણ.
તો ભગવાન જ બધી વસ્તુના આપણે જોઈ લીધું, આપણે આખું બધું દેખી ગોલોક ચાર્ટ દેખી લીધો, બધું ભગવાનમાંથી નીકળે છે, ભગવાન બધાનું સંચાલન કરે છે, ઇવન દેવોનું પણ સંચાલન કરે છે. તો ભગવાનથી આપણે બધા દેખી લીધા લોકો, જે આપણા ભૌતિક જગતમાં જે બ્રહ્મ સત્યલોક છે એ બ્રહ્માજીનો છે, તો ત્યાં સુધી જ આવે છે. પછી આધ્યાત્મિક જગતમાં તો કોઈ દેવો આવતા જ નથી. મહાદેવ પણ વિરજા નદી અને એની ઉપર જ રહેલા છે, ત્યાં જ મિડલમાં, આધ્યાત્મિક જગતમાં અને બંને વચ્ચે. તો પછી આધ્યાત્મિક જગતમાં કોઈ બીજાનું સ્થાન જ નથી. બધી વસ્તુના નિયામક જ, એટલે સર્વ કારણ કારણમ. તો બ્રહ્માજી બ્રહ્મ સંહિતા, ઈશ્વર પરમ કૃષ્ણ સર્વ કારણ કારણ, અનાદિરાદિ ગોવિંદ. તો આ ભગવાન જ નિયામક છે, અને એ રીતે એની પૂર્ણ ચેતનામાં લાગી જવાનું. આપણી ચેતના છે એને શુદ્ધ કરી અને આ ભગવાનને સર્વસ્વ માનવાનું. ભોક્તારામ્ય કે તપસામ, શાંતિ સૂત્ર નતું કીધું? સર્વલોક મહેશ્વરમ સુરદા સર્વભૂતાનામ. ભગવાન જ મિત્ર છે, ભગવાન જ ભોક્તા છે, સર્વલોક મહેશ્વર, બધા લોકોના મહેશ્વર છે. એ જાણી અને જે ભક્તિ કરે છે અને એવી ચેતના, એ ચેતનામાં ઓલવેઝ લાગેલું રહે છે, એ મૃત્યુ સમયે પ્રયાણ કાલે ભગવાનને સમજી જાય છે, જાણી શકે છે. ઓકે, તો પોતાને નહીતર એમને તો જાણી શકતો નથી. આપણે અત્યારથી ટ્રાય કરીશું ને તો મૃત્યુ સમયે ભગવાનની પૂર્ણ ચેતનામાં રહીશું, ટૂંકમાં કહેવાનું મિનિંગ એ છે. નહીતર તો નહીં રહીએ. છેલ્લે છેલ્લે બધું કરવા જઈએ, કશું નહીં થાય. અત્યારથી ભગવાનની ચેતનામાં લાગવાનું. એટલે કીધું કૃષ્ણ ભાવનામૃત સંઘ, કૃષ્ણની ભાવના, કૃષ્ણની ચેતનામાં લગાડવા માટેની તમને ઇસ્કોનમાં ટ્રેનિંગ આપવામાં આવે છે. તો હરે કૃષ્ણ. આવી રીતે આજનું સેશન એન્ડ થાય છે. આપણે પછી માળા કરીએ. લેટ્સ પછી સ્ટોપ રેકોર્ડિંગ કરું છું. જય શ્રીલા પ્રભુપાદ. તો આપણે પહેલા માળા કરી લઈએ ફટાફટ, કેમ કે આજે મારે બીજો ક્લાસ જોઈન કરવાનો છે. સંભળાતું નથી માતાજી, વૈશાલી માતાજી. થોડો તમારો વોલ્યુમ મોટો કરો. ના માતાજી, એમને મત બોલાઈ ગયું હતું ભૂલમાં. ઓકે, કઈ વાંધો નહીં. તમે માળા કરવાનું કીધું ને એટલે મેં અનમ્યુટ કર્યું હતું. ઓકે, કઈ વાંધો નહીં. તો બધાની જોડે માળા છે? માળા નથી માતાજી મારી પાસે. નથી માળા. એટલે એમાં એવું છે, હું બારે આવી છું ને માળા ઘરે પડી છે. ઓકે, એટલે હું તમારી સાથે એમનેમ જ બોલીશ. ઓકે, બોલજો. તો આપણે છે ને માળા કરતા પહેલા આ જે ભગવદ ગીતા છે ને એમાં પહેલા પાના ઉપર મંગલાચરણ છે. આપણે જે શરૂઆતમાં વાંચીએ છીએ ને મંગલાચરણ, પહેલા પાના ઉપર છે. તો એ પહેલું પાનામાં આપણે નંબર 1